સુહાગરાતના દિવસે નેહાને ખબર પડી કે તેનો પતિ પાગલ છે. પછી બંધ રૂમમાં જે થયું તે. છોકરીઓ પોતાના લગ્નને લઈને અમુક સપના લેતી હોય છે. તે પોતાની ઈચ્છાઓ પોતાના લગ્ન માટે સાચવી રાખે છે. પરંતુ મારા જે લગ્ન થયા તે બધાથી અલગ હતા. આ લગ્ન ઓછામાં અને એક સાદો વધારે હતા. મારી મજબૂરી એવી હતી, મારા સાસરે આવી ગઈ. મારા સાસરેમાં માત્ર મારા પતિ અને મારા સસરા હતા. મારું સ્વાગત કરવા માટે ત્યાં કોઈ ન હતું. મને સીધી મારા પતિના રૂમમાં લઈ જવામાં આવી. હું દુલ્હન બનીને બેઠી હતી. સાદું પાનેતર પહેરીને એક સાદી દુલ્હન બની હતી. આવા વારા સમયના લીધે મારું હૃદય ઝડપથી ધબકતું હતું અને મારા હાથમાં વારંવાર પરસેવો વળી રહ્યો હતો. મારા પતિ વિશે મેં સાંભળેલી વાતો મારા મગજમાં ચાલી રહી હતી અને તેની સાથે લગ્ન ના કરતી પાગલ છે અને તે સાયકો છે. અરે તું સારી એવી ગણેલી છોકરી છે, તો પછી આ પાગલ વ્યક્તિ સાથે લગ્ન કરવાની મૂર્ખામી કેમ કરી રહી છે? મારા મગજમાં એક પછી એક વાત ચાલી રહી હતી. ગભરાટના કારણે મારું ગળું સુકાઈ ગયું હતું. હું મારી ગભરાટને નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરી રહી હતી. એટલામાં મારા પતિ અંદર આવતા રહ્યા. હું થોડી સંકોચાઈ કે તે આવીને મારી પાસે બેડ ઉપર બેસી ગયા અને મને કહેવા લાગે કે તારું ઘૂંઘટ ખોલ. મને આ વાત ખૂબ અજીબ લાગી, પરંતુ મેં પહેલેથી જ મારા પતિ વિશે વાતો સાંભળી હતી. એટલા માટે મેં તેમની વાત માની અને મારું ઘૂંઘટ ઉઠાવી દીધું. પરંતુ જેવું જ મારી નજરનો ચહેરો પર પડી, તરત જ ચોંકી ગઈ અને તેમની પણ ચોંકી. અજીત નજરે મારી સામે જોઈ અને લાંબા સમય સુધી મારી સામે જોતા રહી અને ન જાણે તેમને શું થયું તે અચાનક ઊભા થઈને રૂમની અગાસી ઉપર જતા રહ્યા. મારું નામ નેહા છે અને હું એક ગરીબ પરિવારની, મારા સિવાય ઘરમાં માતા પિતા અને એક નાનો ભાઈ પણ છે. મારો ભાઈ હજી નાનો હતો અને સરકારી સ્કૂલમાં ભણતો હતો. મારા જેવી છોકરીઓ ખૂબ ઓછી હતી. તે ગરીબ પરિવારની હોય, તારા અને પૈસા પરિવારના છોકરા છોકરીઓ કરી કોલેજમાં ખૂબ મજા કરતા. એટલા માટે શરૂઆતથી જ પોતાના મગનમાં રહેતી. મારી કોલેજમાં પણ કોઈની સાથે દોસ્તી ન હતી અને હવે સારી છોકરીઓ કરી અમને પસંદ કર્યો હતો. હું એકલા વર્ગની હતી, તેથી મારા સાહેબ પપ્પા દૂધ વેચતા હતા. કોલેજમાં મેં સામે કેવી રીતે પસાર કર્યો ખબર જ ના રહી. પરિણામ ક્યારે આવી ક્યારેક મારો પ્રેમ. હું એક છોકરાને પ્રેમ કરતી હતી. સાહેલો નહોતો એટલે મંગાવ્યું તે. સાહેલો નહીં તે મંગાવી દેવાનું. પેલા નિકુલભાઈ ની ગીત હવે સાહેલો હન